નમસ્તે મિત્રો, આલ્ફા એજ્યુકેશન સેન્ટરના ડિજિટલ ક્લાસમાં હું દixitભાઈ તમારું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે જોવાના છીએ સ્વાધ્યાય 2.2ના અંદર દાખલો નંબર 4। જો મિત્રો તમે દાખલો નંબર 1, 2 અને 3 ના જોયો હોય તો સૌથી પહેલાં એ જોઈ લેવાનું, ત્યારબાદ દાખલા નંબર 4 ઉપર આવી જવાનું, બરાબર। આપણો વિડીયો ગમતો હોય તો લાઈક જરૂરથી કરજો, આ ચેનલને તમારા મિત્રો સાથે શેર પણ કરજો અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર મિત્રો। ઓકે, તો જોઈએ દાખલો નંબર 4ના અંદર રકમ દ્વિઘાત બહુપદીના શૂન્યો શોધો અને એનો સંબંધ ચકાસો, બરાબર। તો સૌથી પહેલાં શું કરીશું, અહીંયા જોઈએ તો તમને દેખાય છે દ્વિઘાત બહુપદી આપી છે, બરાબર। આપણને દેખીતા પદ કેટલા દેખાય મિત્રો? 2 પદ દેખાય। વાસ્તવમાં આના 3 પદ, બરાબર। દ્વિઘાત બહુપદીના વાસ્તવમાં 3 પદ, એક પદ આપણને દેખાતું નથી, તેમ છતાં પદ કેટલા છે? 3 છે। તો અહીંયા પદ 2 દેખાય। જ્યારે પદ માત્ર 2 આપેલા શું કરવાનું? સૌથી પહેલાં આના અવયવ પાડવાના, બરાબર। અવયવ કઈ રીતે પાડવાના? બંને પદમાંથી સામાન્ય કાઢી દેવાનું। કંઈ ચલો અહીંયા જોઈએ, સામાન્ય કાઢીએ, 4 સામાન્ય નીકળે, યુ પણ સામાન્ય નીકળે, તો કૌંસની અંદર વધશું, માત્ર વધશે યુ, ઓકે, વત્તા 4 દુ 8 એટલે 2 વધશે 2, ઓકે, યુ તો સામાન્ય નીકળી ગયા। ઓકે, હવે શું કરવાનું? એક્સ બરાબર 0 લઈ લો તો તમને દ્વિઘાત બહુપદીનો શૂન્ય મળી જાય, ન તો 4u બરાબર 0 અને બીજું યુ વત્તા 2 બરાબર 0। આ શું કામ કર્યું? શૂન્ય શોધવા માટે, ઓકે। તો યુ બરાબર 0 ભાગ્યા 4 ગુણાકારમાં બરાબરની પેલી બાજુ હોય તો ભાગાકારમાં જતા રહે, ઓકે। તો યુ બરાબર 4 થઈ જાય, ઓકે, અને અહીંયા યુ બરાબર -2 +2 પહેલી બાજુ જાય તો -2 મિત્રો થઈ જતો હોય, ઓકે। તો અહીંયા આપણને 2 શૂન્ય મળ્યા, યુ બરાબર -2 અને બીજું યુ બરાબર 0, અહીંયા 2 શૂન્ય મળી ગયા, સરસ મજાના। હવે મિત્રો શું કરીશું? સહગુણકો સાથેનો સંબંધ જોવાના છીએ આપણે, બરાબર। તો સહગુણકો સાથેનો સંબંધ જોઈ લઈએ। તો મિત્રો સહગુણકો સાથેનો સંબંધ ચકાસવા માટે શું કરીએ છીએ? દર વખતની જેમ આના અંદર પણ શૂન્યો સાથેનો એ બી સી નક્કી કરી લઈએ છીએ। તો એ બરાબર યુ સ્ક્વેરનો સહગુણક એટલે કે 4, ઓકે, યુનો સહગુણક એટલે કે 8, ઓકે, અને અચળ પદ અહીંયા દેખાતું નથી, તો અચળ પદની જગ્યાએ શું લખશું? વાસ્તવમાં આ બહુપદી અચળ પદ ના હોય તો પાછળ 0 હોય, બીજું કંઈ ના હોય, બરાબર। તો સી બરાબર 0, સમજાય છે મિત્રો? ઓકે, અચળ પદ નથી આપ્યું તો 0, જે પદ નથી આપેલું હોય એ 0 કરી દેવાય, ઓકે। અહીંયા શું કરીએ? શૂન્યોના સરવાળા શોધી દઈએ, તો શૂન્યોના સરવાળા, બરાબર। સંબંધ ચકાસવા માટે દર વખત આપણે આ જ કરીએ, શૂન્યોના સરવાળા। અહીંયા 2 શૂન્યો હતા, કયા કયા હતા મિત્રો? 0 અને -2, એનો સરવાળો, ઓકે। અને આ લખો તો પણ ચાલે, ડાયરેક્ટ હવે સૂત્ર મૂકી દઈએ, શૂન્યના સરવાળાનું સૂત્ર -b/a, ઓકે। હવે શૂન્યના સરવાળાનું સૂત્ર -b/a, તો -b, ચલો બીની જગ્યાએ 8 લખ્યા, એની જગ્યાએ લખ્યા 4, ઓકે। હવે મિત્રો બીને આપણે પ્લસ કરવા, બીને માઇનસ ન રાખવા હોય, આ જે માઇનસ રહે ને, ઓકે, આ માઇનસ ન રાખવા હોય તો માઇનસનું ચિહ્ન બરાબરની પેલી બાજુ એટલે કે 8 જોડે જતું રહે, બરાબર। તો -8 ભાગ્યા 4, ઓકે। હવે 8 કોનો સહગુણક? એ જ કહેવાનું ભાઈ, 8 કોનો સહગુણક? યુનો સહગુણક, બરાબર, યુનો સહગુણક। પરંતુ યુના આગળ માઇનસ લખીશું, કેમ માઇનસ લખીશું? કારણ કે સૂત્રમાં બીના આગળ માઇનસ હતા, વધારાના આયા, બાકી તો +8નો થવો જોઈએ સહગુણક, પણ અહીંયા માઇનસ હતા એટલા માટે માઇનસ યુનો સહગુણક, ઓકે। 4 કોનો સહગુણક? 4 તમને દેખાય, યુ સ્ક્વેરનો સહગુણક દેખાય, ઓકે। તો યુ સ્ક્વેરનો સહગુણક। સંબંધમાં મિત્રો આટલું જ હોય, ઓકે, બહુ ચિંતા કરવાની જરૂર નથી। હવે ચલો જોઈએ શું કરીશું? શૂન્યોના સરવાળા તમે જોઈ ગયા, હવે શૂન્યોના ગુણાકારની વાત કરીએ સંબંધ ચકાસવા માટે, બરાબર। તો શૂન્યોના ગુણાકાર, ઓકે। તો શૂન્યોના ગુણાકાર કયા કયા શૂન્યો છે આપણા જોડે? દેખાય છે ને મિત્રો? 0 અને -2, બંનેનો ગુણાકાર કરી દઈએ, ઓકે। હવે ગુણાકારનું સૂત્ર મૂકી દઈએ, તો ગુણાકારનું સૂત્ર કયું? c/a, ઓકે, બરાબર સીની જગ્યાએ કેટલા છે? 0, કશું નહોતું ને, અચળ પદ એટલે 0, અને એની જગ્યાએ લખી દઈએ 4, ઓકે। તો આગળ 0
શું છે ભાઈ? તો 0 એ પોતે અચળ પદ થાય અને 4 શું થાય? યુ સ્ક્વેરનો સહગુણક થાય મિત્રો. ઓકે, લખી દીધું 4 યુ સ્ક્વેરનો સહગુણક. ઓકે, તો મિત્રો અહીંયા દાખલો પૂરો થાય. જો દાખલો ના આવડ્યો હોય તો ફરી વાર એક વખત જોઈ લેજો. ઓકે, આગળના દાખલા ઉપર હવે આવી જઈશું. ઓકે મિત્રો, હવે ચાલો જોઈએ દાખલો નંબર 5. 5માં કેવું છે? ટી સ્ક્વેર ઓછા 15, મતલબ કે દ્વિઘાત બહુપદી આપેલી છે, બરાબર. 2 પદ દેખાય, પાછળનું પદ 3 હોય. અને હવે કેવી રીતે પાડીશું? કોણ કોનો વર્ગ થાય નક્કી કરવાનું, બરાબર. ટી સ્ક્વેર. ઓકે, તો ટી કોનો વર્ગ થાય? તો કૌંસ બાર વર્ગ કરી દઈએ. ઓકે, અને 15 કોનો વર્ગ થાય? 15નું વર્ગમૂળ ન નીકળવા માટે શું કરીશું? વર્ગમૂળમાં 15નો વર્ગ. ઓકે, વર્ગમૂળમાં 15નો વર્ગ. ઓકે, હવે જોઈએ આનો બંનેનો ભેગો વર્ગ કરી દઈએ. બંનેનો ભેગો કૌંસ બાર વર્ગ, તો ટી ઓછા વર્ગમૂળમાં 15નો કૌંસ બાર વર્ગ. ઓકે, હવે મિત્રો શું કરીશું? આના 2 અવયવ પડે, ટી ઓછા વર્ગમૂળમાં 15 અને ટી વત્તા વર્ગમૂળમાં 15. આ 2 અવયવ તમે ધોરણ 8 અને 9માં શીખીને આવ્યા છો. ઓકે, હવે શું કરીશું? શૂન્ય શોધવા માટે px બરાબર 0 લઈ લઈશું, બરાબર. તો px 0 લઈએ તો કેવું થાય? ટી વત્તા વર્ગમૂળ 15 બરાબર 0. બાજુવાળું પદ અહીંયા લખું છું. ઓકે, અને આ પદ અહીંયા લખું છું. ટી ઓછા વર્ગમૂળ 15 બરાબર 0. ઓકે, હવે મિત્રો ટી બરાબર વર્ગમૂળ 15 પ્લસ પેલી બાજુ જોઈએ તો માઇનસ થઈ જાય, અને આ બાજુ માઇનસ વર્ગમૂળ 15 બરાબરની પેલી બાજુ જાય તો પ્લસ વર્ગમૂળ 15 થઈ જાય. ઓકે, તો સરસ મજાના અહીંયા આપણને 2 શૂન્યો મળી ગયા. ઓકે, તમે જોઈ શકો છો, સરસ 2 શૂન્યો આપણને અહીંયા પ્રાપ્ત થયા. દાખલામાં ખબર ના પડતી હોય તો ફરી વાર જોઈ લેજો. ઓકે મિત્રો, હવે શું કરીશું? સહગુણકો સાથેનો સંબંધ ચકાસી. તો સહગુણકો સાથેનો સંબંધ ચકાસવા માટે તમે એબીસી નક્કી કરવું પડશે આપણે, બરાબર. સહગુણકો સાથેનો સંબંધ ચકાસવા માટે એ બરાબર ટી સ્ક્વેરનો સહગુણક, એટલે કે કંઈ ના હોય તો એક તો હોય ને મિત્રો. હા, કંઈ સહગુણક ના હોય તો એક તો હોય જ. ઓકે, ટી સ્ક્વેર આપેલા છે એટલા માટે. તો એક બી બરાબર ટીનો સહગુણક. ટી તો છે જ નહીં, તો શું કરજો? ટી કશું ના હોય તેનો સહગુણક 0 હોય. જો વાસ્તવમાં પદ કેવું હોય જો સમજો. પહેલું તો કેવું હોય? ટી સ્ક્વેર હોય, પછી કેવું હોય? વત્તા 0t હોય, સહગુણક 0 હોય, બરાબર. 0t હોય અને છેલ્લું પદ ઓછા 15 જે રહ્યું એ તો એમને એમ મૂકી દેવાય, બરાબર. વાસ્તવમાં એક્ઝેક્ટ આવી એ બહુપદી આપેલી હોય, બરાબર. ઓકે, તો બી બરાબર 0 અને સી બરાબર તો અચળ પદ માઇનસ વર્ગમૂળમાં 15 મૂકી દીધા. ઓકે મિત્રો, હવે શું કરીશું? સૌથી પહેલાં તમારે નક્કી કરવાનો શૂન્યોનો સરવાળો. ઓકે, જોઈએ શૂન્યોનો સરવાળો. ઓકે, તો શૂન્યના સરવાળા કયા કયા શૂન્યો? માઇનસ વર્ગમૂળ 15 અને પ્લસ વર્ગમૂળ 15, બંનેનો શૂન્યનો સરવાળો કરી દઈશું, બરાબર. માઇનસ વર્ગમૂળમાં 15, ઓકે, વત્તા વર્ગમૂળમાં 15, બંનેનો સરવાળો. તો વાસ્તવમાં બંને સરવાળાનું મૂલ્ય 0 થાય એ આપણે સાબિત કરીએ. તો શૂન્ય સરવાળાનું સૂત્ર માઇનસ બી બાય એ. ઓકે, બીની જગ્યાએ મૂકી દઈએ 0 અને એની જગ્યાએ મૂકી દઈએ 1. ઓકે, તો 0 કોનો સહગુણક હતો ભાઈ? ટીનો સહગુણક હતો. ઓકે, ટીનો સહગુણક હતો ને. ઓકે, ટીનો સહગુણક. પરંતુ સૂત્રમાં બી માઇનસ હોવાથી બીને તમારે પ્લસ કરી દેવો હોય તો એ બીની નિશાની ટીના જોડે જતી રહે, ટીનો સહગુણક. અહીંયા એક તો ટી સ્ક્વેરનો સહગુણક, બરાબર મિત્રો. ઓકે, હવે જોઈએ. હા, ટી સ્ક્વેરનો સહગુણક વ્યવસ્થિત લખી દઈશું. ટી સ્ક્વેરનો સહગુણક સાથે સાથે મિત્રો તમે લખતા રહેજો, તમારી પોતાની નોટમાં નોટ ડાઉન કરજો. ઓકે, ઓકે, હવે જોઈએ તો શૂન્યોનો ગુણાકાર. શૂન્યનો ગુણાકાર બરાબર સી બાય એ. બંનેના શૂન્યો છે. માઇનસ વર્ગમૂળ 15 ગુણ્યા વર્ગમૂળમાં 15.
ઓકે સી બાય એ. સીની જગ્યાએ જે અચળ પદ હતું આપણું, કયું અચળ પદ હતું? માઇનસ વર્ગમૂળમાં 15 હતું. ઓકે, તો માઇનસ વર્ગમૂળમાં 15 આપણે લખી દઈએ છીએ. અને એ તમારું માઇનસ વર્ગમૂળ 15 અને એની જગ્યાએ શું હતું ભાઈ? ટી સ્ક્વેરનો સહગુણક હતો ને, 1 હતો. તો 1 લખી દીધા. હવે લખી દેવાનું માઇનસ વર્ગમૂળ 15 છે શું? અચળ પદ. અને 1 શું છે ભાઈ? તો 1 પોતે એ ટી સ્ક્વેરનો સહગુણક થાય. મિત્રો આ રીતે મજાનો દાખલો તમને આવડી જાય. ઓકે, આપણી ચેનલ જો ગમતી હોય તો ફરજિયાત એને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. ઓકે, જોડાયેલા રહો આગળના દાખલા શીખવા માટે. આપણા જોડે બહુ મજા આવવાની છે. ઓકે, થેન્ક યુ.